કળ K2 બંધ કરવામાં આવે તો અવરોધ પેટીમાંથી પ્રવાહ પસાર થશે। હવે સીધી વાત છે, જો કળ K2 જે છે હું બંધ કરું એટલે આ પરિપથ પૂરો થયો, એટલે આ કોષના ધન છેડામાંથી પ્રવાહ પસાર થશે। ધારો કે પ્રવાહ I છે અને કોઈ પણ બેટરીનો પ્રવાહ એના ધન છેડામાંથી નીકળી ટૂંકા માર્ગે ઋણ છેડામાં દાખલ થાય, એટલે આનો પ્રવાહ આવી રીતે જ ફરતો હશે આમ, બરાબર, ધનથી ઋણ તરફ, એટલે આવી રીતે આમ ફરશે, બરાબર। તો જ્યારે આપણે આ કળ K2 બંધ કરશું એટલે પ્રવાહ પસાર થશે, એટલે અવરોધ પેટીમાંથી પ્રવાહ પસાર થશે એમ કહી